હાય, યોર વિડીયો ક્લાસીસમાંથી હું છું ઉર્વી અને આજના આપણા વિડીયોનો વિષય છે એસર્ટિવને આપણે ઇન્ટરોગેટિવમાં કેવી રીતે ચેન્જ કરી શકીએ છીએ. આપણે ટ્રાન્સફોર્મેશન જોઈએ એની પહેલાં અસર્ટિવ અને ઇન્ટ્રોગેટિવ વાક્યો વિશે જોઈ લઈએ. તો અસર્ટિવ એટલે કે વિધાન વાક્યો, ડિક્લેરેટિવ સેન્ટેન્સ જે કોઈ ઓપિનિયન અથવા તો હિસ્ટ્રી વિશે કે અથવા તો કોઈ પણ વિધાન કંઈક ડિક્લેર કરે છે. અસર્ટિવ સેન્ટેન્સ છે તે હંમેશા ફૂલ સ્ટોપથી જ એન્ડ થાય છે. ફોર એક્ઝામ્પલ, રોહિત ઇઝ અ ગ્રેટ બેટ્સમેન. આપણને ફક્ત માહિતી આપે છે, ઇન્ફોર્મ કરે છે, ડિક્લેર કરે છે. આ અસર્ટિવ સેન્ટેન્સ છે. અને ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ એટલે શું? પ્રશ્નાર્થ વાક્ય આપણે જેને ગુજરાતીમાં કહીએ છીએ, જે કોઈ માહિતી જાણવા માટે આપણે જ્યારે કંઈક વસ્તુ પૂછીએ છીએ, પ્રશ્ન પૂછીએ છીએ, તો તે થયું ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ. અને ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ હંમેશા ક્વેશ્ચન માર્કથી જ એન્ડ થાય છે. હવે આગળ મેં તમને જે એક્ઝામ્પલ આપ્યું હતું ને એને જ ટ્રાન્સફોર્મ કરીને અહીંયા આપું તો થશે ઇઝન્ટ રોહિત અ ગ્રેટ બેટ્સમેન. કેટલા બધા આપણે ચેન્જીસ કર્યા ને, અને એની જ ટ્રીક માટે આ વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે. આપણે ટ્રાન્સફોર્મેશન કરીએ એની પહેલાં એક વસ્તુ યાદ અપાવી દઉં કે ક્યારે પણ આપણે ટ્રાન્સફોર્મેશન કરીએ ને તો હંમેશા આપણે યાદ રાખવાનું કે વાક્યનો અર્થ બદલાવવો જોઈએ નહીં. તો ટ્રાન્સફોર્મેશન માટે આપણે સૌથી પહેલું શું કરવું પડશે? તો કે જો આપણું અસર્ટિવ સેન્ટેન્સ એફર્મેટિવ એટલે કે પોઝિટિવ હશે તો એને આપણે નેગેટિવમાં ચેન્જ કરવું પડશે. અને જો અસર્ટિવ વાક્ય જે છે આપણું અસર્ટિવ સેન્ટેન્સ નેગેટિવ હશે તો એને આપણે એફર્મેટિવમાં ચેન્જ કરવું પડશે. બીજું છે કે સેન્ટેન્સને આપણે હેલ્પિંગ વર્બથી સ્ટાર્ટ કરવું પડશે. પણ જો વાક્યમાં હેલ્પિંગ વર્બ ના હોય તો પછી આપણે ડુ, ડઝ અથવા ડીડથી વાક્યની શરૂઆત કરવાની. અને સૌથી અગત્યનું કે ફૂલ સ્ટોપ હટાડીને એની જગ્યાએ ક્વેશ્ચન માર્ક મૂકવાનો. નહીં તો ઘણીવાર શું થાય, આપણે ઉતાવળમાં ફૂલ સ્ટોપ મૂકી દઈએ અથવા તો કાંઈ પણ પંક્ચ્યુએશન માર્ક ના મૂકીએ તો પછી આપણો આન્સર સાચો હોય તો પણ ખોટો પડી જાય. ઇન્ટ્રોગેટિવનું જો તમારે સ્ટ્રક્ચર જાણવું હોય તો તમે મારો વિડીયો છે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સીસનો, એને રેફર કરી શકો છો. હવે આપણે થોડા ઉદાહરણથી હું તમને એકદમ સહેલું કરી દઈએ આપણે વાત. તો રોહિત ઇઝ અ ગ્રેટ બેટ્સમેન. હવે મેં સેમ વાક્ય લીધું છે પણ અહીંયા શું છે, હવે આપણે સ્ટેપ વાઇઝ જશું. રોહિત ઇઝ અ ગ્રેટ બેટ્સમેન શું છે? અફર્મેટિવ એટલે કે હકારાત્મક વાક્ય છે, પોઝિટિવ છે, એટલે એનું ઇન્ટ્રોગેટિવ આપણને થશે નેગેટિવ. આ વાક્યમાં આપણી પાસે હેલ્પિંગ વર્બ છે ઇઝ, એટલે આપણે સીધું એનું જ નેગેટિવ કરવાનું છે, એટલે ઇઝનું થશે ઇઝન્ટ. એના પછી આવશે આપણો સબ્જેક્ટ રોહિત, અને એના પછી વાક્યમાં બાકી જેટલી પણ વસ્તુ છે પ્રેડિકેટના પાર્ટમાં એ બધી જ આવશે, એટલે અ ગ્રેટ બેટ્સમેન, અને એના પછી ક્વેશ્ચન માર્ક. પણ આ જ વાક્યને આપણે હજી બીજી એક રીતે લખી શકીએ છીએ, જે છે ઇઝ રોહિત નોટ અ ગ્રેટ બેટ્સમેન. શું રોહિત સારો બેટ્સમેન નથી? અહીંયા આગળ આપણે શું કર્યું, જો આપણે શોર્ટ ફોર્મ એટલે કે કોન્ટ્રાક્શન વાપર્યું હોય ને તો નાઉનની પહેલાં કોન્ટ્રાક્શન આવી ગયું. પણ જો તમે નોટનો ઉપયોગ કરો છો તો તેનો ઉપયોગ ઇઝ નોટ રોહિત નહીં થાય, પણ ઇઝ રોહિત નોટ, એટલે કે સબ્જેક્ટના પછી આપણે નોટનો ઉપયોગ કરવાનો છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ તો યુ શુડન્ટ યુઝ પ્લાસ્ટિક બેગ્સ. આ વાક્યમાં પણ આપણી પાસે હેલ્પિંગ વર્બ તો છે જ, શુડન્ટ. હવે વાક્ય શેમાં છે? નેગેટિવ છે, એટલે આપણું ઇન્ટ્રોગેટિવ જે છે તે અફર્મેટિવ આવશે અને તે બનશે શુડ યુ યુઝ પ્લાસ્ટિક બેગ્સ. નેક્સ્ટ જોઈએ તો દેર ઇઝ નથિંગ બેટર દેન ઓનેસ્ટી. હેલ્પિંગ વર્બ ઇઝ દેખાય છે અને આ વાક્ય શું છે, અફર્મેટિવ કે નેગેટિવ? એ દેખાય છે અફર્મેટિવ જેવું, કારણ કે ઇઝ છે વર્બ, પણ નથિંગ પણ છે ને વાક્યમાં. નથિંગ તો નેગેટિવ વર્બ થયો, એટલે આપણું જે ઇન્ટ્રોગેટિવ છે એમાં આપણે એને અફર્મેટિવ બનાવવું પડશે અને આપણું ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ થશે ઇઝ ધેર એનીથિંગ બેટર દેન ઓનેસ્ટી. એટલે આપણે શું કર્યું છે, નથિંગ છે ને એનું આપણે ઓપોઝિટ લઈ લીધું, એનીથિંગ, અને આપણો વાક્ય આપણું જે છે તે ટ્રાન્સફોર્મ થઈ ગયું. નેક્સ્ટ સેન્ટેન્સ છે
સાહિલ સોલ્વ ધ ક્રોસવર્ડ ક્વિકલી. હે ભગવાન, આમાં તો હેલ્પિંગ વર્બ જ નથી. તો આપણે શું કરશું? ડુ, ડઝ અથવા ડીડનો ઉપયોગ કરવાનો છે, આપણને ખબર જ છે. હવે એ કોના ઉપર ડિપેન્ડ કરશે? આપણા વર્બ ઉપર, કે ત્રણમાંથી શું લેશું. તો આપણું વર્બ છે સોલ્વ. સોલ્વ શું છે? સિમ્પલ પાસ્ટ ટેન્સ, એટલે આપણે અહીંયા ડીડનો ઉપયોગ કરવો પડશે. અને આ સેન્ટેન્સ આપણું અફર્મેટિવ છે, એટલે ઇન્ટરોગેટિવ આપણું નેગેટિવ થશે, એટલે ડીડ નહીં, આપણે ડિડ્ન્ટનો ઉપયોગ કરશું. ડિડ્ન્ટ સાહિલ સોલ્વ ધ ક્રોસવર્ડ ક્વિકલી. હવે અહીંયા આગળ સોલ્વ છે, એનું આપણે સોલ્વ એટલા માટે કરવાનું કારણ કે આપણે એમાંથી ડીડ કાઢી લીધું છે. વર્બ ફોર્મ્સ વિશે પણ મારો વિડીયો છે, જે તમે રેફર કરી શકો છો. અત્યારે તો આપણે ફક્ત ટ્રાન્સફોર્મેશન પર ધ્યાન આપશું. નેક્સ્ટ સેન્ટેન્સ છે દે પ્લે ફૂટબોલ એવરી ડે. હવે અહીંયા આગળ પણ પ્લે વર્બ છે, હેલ્પિંગ વર્બ બીજું કંઈ પણ નથી. એટલે પ્લેમાંથી આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે, એટલે આપણે અહીંયા આગળ ડુનો ઉપયોગ કરવો પડશે. તો આપણું ઇન્ટરોગેટિવ વાક્ય થશે ડોન્ટ દે પ્લે ફૂટબોલ એવરી ડે. ઘણી વખત છે ને અસર્ટિવ વાક્યો સમવન, સમબડી, એવરીબડી, એવરીવન, નો વન, નોબડી, એનીબડી, એનીવન જેવા શબ્દોથી ચાલુ થતા હોય, તો એનું ઇન્ટ્રોગેટિવ કરવા માટે આપણે ઇન્ટ્રોગેટિવ જે વાક્ય બનશે તેને આપણે હુથી જ સ્ટાર્ટ કરવું પડશે. જેમ કે એવરીવન હેઝ સમ નીડ્સ. સેન્ટેન્સ છે આપણું અફર્મેટિવ, એટલે એનું આપણે નેગેટિવ કરવાનું છે, અને આપણે શેનાથી સ્ટાર્ટ કરવાનું સેન્ટેન્સને? હુથી. તો હુ ડઝન્ટ હેવ એની નીડ્સ. કારણ કે આપણે નેગેશન્સ કોને લગાડશું? તો એના માટે તો આપણને હેલ્પિંગ વર્બ જોશે જ. એટલે આપણે હેઝમાંથી ડઝ કાઢી લીધું, એટલે ડઝન્ટ હેવ થઈ ગયું. અને સમ નીડ્સનું આપણે ઓપોઝિટ કર્યું, એની નીડ્સ. નેક્સ્ટ સેન્ટેન્સ છે નોબડી ટ્રસ્ટ અ લાયર. હુથી આપણે શરૂઆત કરીએ, અને આ વાક્ય શું છે? નેગેટિવ. એટલે આપણું જે ઇન્ટ્રોગેટિવ થશે તે શું થશે? અફર્મેટિવ. એટલે આપણું સેન્ટેન્સ થશે હુ ટ્રસ્ટ અ લાયર. તો બાય નાવ તમે લોકોને એકદમ જ ટ્રાન્સફોર્મેશન વિશે માહિતી મળી જ ગઈ છે રાધર. તો પછી હવે આપણે અહીંયા આગળ એઝ યુઝ્યુઅલ એક નાનો ટેસ્ટ લઈ લઈએ. અહીંયા મેં 5 વાક્યો આપ્યા છે, તમે વિડીયો પોઝ કરી શકો છો. આ 5 વાક્યો લખી અને એને ટ્રાન્સફોર્મ કરી, અને આ આન્સર્સ છે જેની સાથે તમે ચેક કરી શકો છો. તમારા જો બધા જ આન્સર રાઈટ પડ્યા હોય તો કોંગ્રેચ્યુલેશન્સ, આઈ એમ પ્રાઉડ ઓફ યુ. અને મારો વિડીયો લાઈક અને શેર તો કરશો જ તમે. અને ના હોય તો પછી કીપ પ્રેક્ટિસિંગ, મારા વિડીયોઝ પણ જોતા રહ્યો. તો પછી મળીએ આપણે બીજા કોઈ ટોપિક સાથે મારા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી કીપ પ્રેક્ટિસિંગ. બાય એન્ડ ટેક કેર.